श्री गणेशाय नमः। अतुलित बल धामम हेमशैलाभ देहम धनुजवन कुशानम ज्ञानीनाम अग्रगण्यम सकल गुण निधानम वानराणाम अधीशम रघुपति प्रिय भक्तम वात जातम नमामि। सर्व दर्शक मित्रों सुप्रभात, जय गणेश। आप जोई रहा छो वीटीवी नी विशेष रजूआत भविष्य दर्शन कार्यक्रम। हूँ डॉक्टर महेन्द्र पंडे, आप सबनु हार्दिक स्वागत करू छू। पंचांग नी साथे साथे दिन विशेष नी अंदर आजे भगवान गणपति दादाना दर्शन करीशू। मंगल कुंडली में केवा प्रकारना आपणने फळ आपे एनी वात करीशू। बारे बार राशिना जातकोनो केवो रहेशे आजनो दिवस एनी पण वात करीशू। अपना प्रश्नोना जवाब तो खास शुरुआत करिए पंचांग थी। तदैव लग्नम सुदिनम तदैव तारा बलम चंद्र बलम तदैव विद्या बलम देव बलम तदैव लक्ष्मी पते ते द्रियुगम स्मरामि। शू कहे आजनु पंचांग? तो आजे पांच एटले के 31/5/2022 छे। आजना दिवस की जो बात करिए तो आज भगवान गणपति ने हनुमान जी ने प्रिय एवो मंगलवार छे। बेस्तो महीनो छे, जेठ महीना शुक्ल पक्ष की प्रतिपदा कहता एकम छे। आजे नक्षत्र पण मृगशीर्ष और ग्रति नामनो योग छे। करण बहु छे, सांजे 7:18 सुधी चालशे, त्यारबाद बालवकरण की शुरुआत थशे। अने वृषभ राशि नो चंद्रमा, वृषभ राशि एटले बहु बहु अक्षर, तो वृषभ राशि वाला जातकों माटे दिवस आजनो मंगलमय रहेशे। जे कोई जातकोनो जन्म थाय एनी वृषभ राशि कहता बहु बहु अक्षर पर नाम राखवानुं रहेशे। एकंदरे आजनो दिवस आ प्रमाणेनो छे। मित्रों आजे देव दर्शन की बात करिए। गणपति आयो बापा रिद्धि सिद्धि लायो। कोई पण व्यक्ति जारे कामकाज करतो होय त्यारे प्रथम पहला समरिये रे स्वामी तमने सुंढाळा गणपति दादानी याद करता होय। एमे खास करी आजे मंगळवार छे त्यारे अमदावादनी अंदर लाल दरवाजानी पासे गणपति दादानुं भद्रमुख सुंदर मंदिर छे। अने आ मंदिर प्राचीन एटलुं बधुं मंदिर छे के वात ना पूछो। अने लाल दरवाजाना गणपति बापाना मंदिरमां बंने बाजू सुंड धरावती मूर्तिओ, विश्वकालीन समयनुं एक मंदिर, 350-400 वर्ष जूनुं छे। एक मूर्ति पूर्वाभिमुख छे, अजे बीजी मूर्ति जे छे स्वयंभू भगवान गणेशनी मूर्ति तरीके ओळखाय छे। मित्रो लाल दरवाजा विस्तारमां आवेला आ गणपतिना मंदिरमां भगवान गणेशजीनी बे सुंढवाळी मूर्ति बिराजमान छे। साथे साथे राज्यमां मात्र आज मंदिरमां भगवान गणेशजीनी एक मूर्ति भोंयरामां आवेली छे। आ मंदिर पेशवाकालीन समयनुं 350-400 वर्ष जूनुं मंदिर छे, जे साबरमतीना पूर्व किनारे आवेलुं छे। अहीं दादानी बे मूर्ति छे, एक मूर्ति जमणी सुंढवाळा भगवान श्री गणपति दादा बिराजमान छे, जे रिद्धि और सिद्धि साथ बिराजमान है। जे आरसपाणनी सिंदूरी कलर की मूर्ति है। बीजी मूर्ति है डाबी सूंढनी मूर्ति है। एक मूर्ति पूर्वाभिमुख है, तो बीजी मूर्ति स्वयं भगवान गणेश की मूर्ति तरीके ओळखवामां आवे। आवा भगवान गणपति मुख्य मंदिर की 50 फूट दूर पाताळेश्वर महादेव पौराणिक मंदिर पण आवेलो। आ मंदिर में भगवान गणेश जी पण बिराजे है। आ मंदिर जमीन की अंदर भोयरा में आवेलू है, आथी लोको आने भोयरावाड़ा गणेश पण कहे छे। अहीं भोयरा में भगवान वक्रतुंड बिराजमान है। अने आ सिंदूरी स्वरूप दर्शन करी भक्तों धन्यता अनुभूति करे। भोयरा में आवेलू गजानन स्थानक पिश्वाकालीन मनाय कहेवाय छे के खास तो युद्धना समय में मननी शांति माटे राजा राणीओ अहीं मंदिर में आवता हता। अने आ मंदिर ए एमनी गुप्त मुलाकात नुं पण एक केन्द्र रहेतुं हतुं। आ भगवान गणपति बापाना दर्शन करिए आपणे तो दर्शन मात्रे मन कामना पूर्ते भगवान गणपतिना दर्शन घेर बैठा थाय। भगवान गणपति दादा ने प्रार्थना करिए, हे दादा सौनु कल्याण करो छो, अमर पर कल्याण करजो। गणपति बापा मोरिया, जय गणेश। हवे मित्रों आजनी वात करिए दिन विशेषनी। दिन विशेषनी अंदर आजे वात करवी छे के घणी वखत करिए नहीं अने छताय थई जाय एनुं शुं नाम? तो के क्रोध। क्रोध कोने पीड़ा आपे? तो के बीजाने पछी पीड़ा आपे, पोताने पहेला पीड़ा आपे। केटली पीड़ा आपे? तो के अधिक पीड़ा आपे। तो विचार करिए के अधिक पीड़ा आपवा वाळो आ क्रोध आपणे शा माटे पोषीए छीए? एक वस्तु आ क्रोध सेना कारणे आवे। बीजी वस्तु मारे आपने कहेवी के ग्रहोना आधारे घणी वखत आपणे जोईए के ग्रहो शुं काम करे। आमां ग्रहो क्रोध न करावे, पण मंगळ शनि जेवा ग्रहो तामसी भोजन प्रत्ये प्रीति थाय। अने तामसी भोजन प्रत्ये प्रीति थाय एनो मतलब एवो थाय कि भोजन पेटमां जाय अने एना कारणे विकार उत्पन्न थाय, अने विकारना कारणे अहींया क्रोध उत्पन्न थाय। तो अहींया पण आपणे भोजननी प्रीतिनो भाव पण आपणे अहींया ग्रहोना आधारे जोई शकीए छीए। तमे घणी वखत માણસોને જોયા હશે કે કોઈ પણ વ્યક્તિ જ્યારે કામકાજ કરતો હોય ત્યારે સમયસર એનું કામકાજ ન થાય, અથવા તો પોતાનું ધાર્યું ન થાય, અથવા તો પોતે ઈચ્છે પ્રમાણે જો ન કરી શકે ત્યારે પણ એને ક્રોધ આવે છે। ઘણી વખત વધારે પડતી ચિંતાઓ હોય, ઘણી વધારે પડતા ટેન્શનો હોય, અને આવા ટેન્શનો જ્યારે વધતા હોય ત્યારે પણ વ્યક્તિને ક્રોધ આવે છે। તો ચાર મુદ્દા ઉપર આજે આપણે ચર્ચા કરવી છે કે ક્રોધના મૂળ કારણો કયા કયા। તો ક્રોધને પહેલા તો ઓળખવો રહ્યો,
આપણે ઘણી વખત જો તમને એક વસ્તુ ગુજરાતીમાં બહુ કહેવત છે, ખાસ કરી સૌરાષ્ટ્રમાં, એમ કે ગોર બાપા જીવતા હોય ત્યાં સુધી છોકરાના શોગન ના ખાવા, ગોર બાપાના શોગન ખાઈ ચાલે, કે નહીં આવું બધું. હે, ઘણી વખત આપણી પોતાની અણ આવડત, આપણે પોતાનો ક્રોધ, પણ શું કહીએ, ભાઈ બધા ગ્રહો નબળા છે. હે, સારું હોય તો બધું મારું, પણ જયારે ખરાબ કે ખોટું થાય ત્યારે શું કહીએ, ભાઈ ગ્રહો મારા નબળા, શું કરવું, મને પનોતી બેઠી છે, શું કરવું. એટલે આવા પ્રશ્નો આપણે કરતા હોય. ભાઈ તો ક્રોધની વાત જયારે કુંડળીમાં કરવાની હોય ત્યારે મંગળને આપણે જોતા હોય, અને મંગળમાં તમે જોજો કે દીકરીની કુંડળીમાં પણ મંગળ દોષકારક હોય ત્યારે એને પાઘડી ઘાટડીએ મંગળ કહેવાય છે. પુરુષની કુંડળીમાં, એટલે છોકરાની કુંડળીમાં જયારે મંગળ દોષ હોય ત્યારે એને આપણે પાઘડીએ મંગળ કહીએ. તો ઘાટડીએ અને પાઘડીએ જે મંગળ છે શેના કારણે, અને આ મંગળ લગ્ન જીવનમાં શા માટે તકલીફ આપે, આ વસ્તુ જોવા જોઈએ. સાત ગ્રહો, સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ, સાત ગ્રહોની અંદર સૂર્ય, ચંદ્ર, પછી મંગળ. મંગળ એટલે સેનાપતિ. સેનાપતિ ગ્રહ જયારે પણ નિર્બળ હોય ત્યારે વ્યક્તિ ક્રોધ કરે. નિર્બળ ક્યારે બને સેનાપતિ? તો એક તો જુઓ કે કુંડળીમાં ચાર સ્થાન મજબૂત હોય ત્યારે સેનાપતિ મજબૂત બને છે. પહેલું સ્થાન, ચોથું સ્થાન, સાતમું સ્થાન અને દસમું સ્થાન. સેનાપતિ મજબૂત બને મતલબ કાર્યક્ષેત્રમાં આગળ વધીને સારું કામકાજ કરી શકે છે, અને દરેક પોતાના કાર્યમાં યશ અને માન પણ મેળવે છે, સાથે સાથે પૈસા પણ મેળવે છે. પણ જન્મ કુંડળીમાં તમે જોજો, એક, ચાર, સાત, આઠ અને બાર, લગ્ને વેચ પાતાલે જામિત્રે ચાષ્ટવે કુજે, કુજ એટલે મંગળ, એક, ચાર, સાત, આઠ અને બારમાં સ્થાનમાં હોય ત્યારે કે મંગળ દોષ છે. તો મંગળ દોષકારક. હવે ઘણા બધા ખાલી મંગળ દોષના કારણે જ લગ્ન ન થયાના દાખલા છે. બધું સારું હોય, છોકરો સારો હોય, છોકરી સારી હોય, પરિવાર સારો હોય, કમાતું ધમાતા હોય, બે ભણેલા હોય, પણ ગોળ બાપા એમ કે મંગળ દોષ છે અને બધું પાછું મૂકી દે બધું. ઘણી વખત આપણને એ ખબર નથી હોતી કે આ મંગળ દોષ છે શું. જન્મ કુંડળીમાં મંગળ દોષ હોય ચંદ્ર કુંડળીનો મંગળ જોવો પડે છે, ચંદ્ર કુંડળીમાં મંગળ દોષ હોય નવમાંશ કુંડળીમાં મંગળ દોષ જોવો પડે છે, ચલિતની અંદર મંગળ બદલાઈ નથી જતો એ જોવો પડે છે, મંગળ અપવાદમાં છે કે નહીં એ જોવો પડે છે. પછી બધું નક્કી કરી અને મંગળ નક્કી કરતા હોય છે. હે, સામાન્ય રીતે કાળો ડાઘો જોઈ લઈએ અને કોઈને એમ કે કારણ કોટ છે, કોટ ના હોય, એવું વાગ્યું હોય ને કંઈક ડાઘો થોડો પડ્યો એ હોય હોય, પણ ઘણી વખત માણસની આ મનોવૃત્તિ એને ક્યાંક ને ક્યાંક પરેશાન કરે છે. ક્રોધની વાત જયારે કરવાની આવે ત્યારે દેહભાવમાં રહેલો હંમેશા મંગળ માણસને ક્રોધી બનાવે છે, અને આ ક્રોધ એને વધારે પીડા આપે છે. ચોથું સ્થાન એટલે ઘણી વખત વધારે પડતી લાગણીશીલ વ્યક્તિ હોય એ પણ ક્રોધી હોય છે. જો એનું કામ ન થાય એટલે કાં તો રોવે અને કાં તો ક્રોધ કરે. એનું મૂળ કારણ લાગણીશીલ વધારે છે. એટલે ઘણી વ્યક્તિ તમે જોજો, આપણે જોઈ મને કે અમુક વ્યક્તિને જોઈએ છે ખરું પણ માગે નહીં. હે, અને ના આપો તો પાછું દોષ દે તમને કે તમને ખબર ના પડે મારે વસ્તુ જોઈએ છે, એમ કહીને ક્રોધ કરે. એનો મતલબ એવો થાય કે ચોથા સ્થાનમાં લાગણીશીલતાનો કારક મંગળ હંમેશા માણસને ક્રોધ આપે છે. સાતમું સ્થાન છે દાંપત્યનું સ્થાન છે, પતિ અને પત્નીનું સ્થાન છે. આમાં તો મંગળ બહુ ખાસ જોવાનું હોય, કારણ કે મંગળમાં ઘણી વખત કેવું છે કે એક વાયુ, વાયુ એટલે બુધ, કોઈ અમુક વ્યક્તિને બોલવા જોઈએ, અમુક વ્યક્તિને ક્રોધ કરવા જોઈએ. કોઈ પણ વ્યક્તિ જયારે ક્રોધ કરે ત્યારે હંમેશા સામેની વ્યક્તિએ શાંત ચિત્તે સાંભળવું, આવું આપણું શાસ્ત્ર કહે છે. શાંત ચિત્તે નથી સાંભળતા મતલબ એના ક્રોધને તમે અગ્નિને તમે હવા આપી રહ્યા છો અને એના કારણે એનો ક્રોધ વધી રહ્યો છે. ઘણી વખત લોકો દલીલો બહુ કરે, કોઈ પણ વ્યક્તિ જયારે ક્રોધ કરે ત્યારે સામેની વ્યક્તિને દલીલ કરીને એને સતત એને વધારે ક્રોધી બનાવે અને પછી સાંભળવાની અને ટેવ રાખવી પડે. તો અહીંયા સાતમા સ્થાનમાં રહેલો મંગળ દાંપત્ય જીવનમાં પતિ પત્ની વચ્ચે જયારે ક્રોધ થતા હોય ત્યારે એના પરિણામ સંતાનોને ભોગવવા પડતા હોય છે, એના પરિણામ ઘરમાં વડીલ વર્ગને ભોગવવા પડતા હોય છે. તો આ વસ્તુ મંગળના કારણે જોઈ શકાય છે. આ તમે ઘણી વખત જોજો, મંગળ જયારે આઠમા સ્થાનમાં હોય, સાતમા સ્થાનમાં હોય ત્યારે એ વ્યક્તિ ઘણી આપણે ગુજરાતીમાં અંતિમવાદી, ઘણી વખત અમુક એવા પગલા ભરી લે કે આપણને ખબર ના પડે. જયારે ખાસ કરી અગ્નિસ્નાન કરતા હોય ત્યારે, ખાસ કરી ડ્રાઇવિંગ કરતા હોય અને ફૂલ ફોર્મમાં જતા હોય અને એવા સમયે એક્સિડન્ટ થાય અને એનું અપમૃત્યુ થાય ત્યારે ઘણા બધા કુંડળીના કિસ્સાઓમાં જોયું છે કે આઠમા સ્થાનમાં રહેલો મંગળ પાપાક્રાંત બનતો હોય, ક્રૂર ગ્રહો સાથે યુતિમાં કે દ્રષ્ટિમાં હોય ત્યારે જ વ્યક્તિ આવા નિર્ણયો લેતો હોય છે અને એના કારણે પોતે ભોગ ભોગવતો હોય છે, સમાજને પરિવારને પણ એના ભોગનું ભાજન બનવું પડતું હોય છે. તો અહીંયા મંગળ દોષના કારણે આ વસ્તુ બનતી જોવા મળે છે. તો ક્રોધનું પીડાનું મૂળ કારણ મંગળ છે. બીજી વસ્તુ આપણે જાણીએ કે ક્રોધ આવે છે શાના કારણે, તો ક્રોધ ભોજનના કારણે આવે છે. તો ભોજન જે છે આવે કે ભોજન અને ભજન આ બંને પ્રત્યે પ્રીતિ રાખો. ભોજનનો મતલબ એવો થાય કે શરીરની અંદર જે આપણું જે તત્વ જે છે એ તત્વના આધારે જ શરીર નિર્માણ થતું હોય છે. પાંચ તત્વ, અગ્નિ, પૃથ્વી, વાયુ, જળ અને આકાશ. તો અગ્નિ તત્વની અંદર મંગળ આવે તો એવા સમયે આપણું ભોજન જો સારું હશે, મોટા ભાગે અત્યારે જોજો ઘરમાં ભોજન કરવાનું ઓછું પસંદ કરે, બહાર ભોજન કરવાનું વધારે પસંદ કરે. ઘરમાં ઓછું જમવાનું ગમે, બહાર વધારે જમે, અને બહારનું આવું કેવું હોય બધાને ખબર હોય, પણ છતાંય ફક્ત અને ફક્ત એના સ્વાદને ધ્યાનમાં રાખી અને ભોજન પ્રત્યે પ્રતિ કેળવે ત્યારે સમજી લેવાનું એમાં ક્યાંક ને ક્યાંક ક્રોધ આવવાનો. તો બીજું સમયસર કામ ન થાય ત્યારે પણ ક્રોધ આવે, ચિંતાઓ વધે, અધિક ટેન્શન વધે ત્યારે પણ ક્રોધ આવે. પણ મને લાગે છે ત્યાં સુધી જો ક્રોધ આવતો હોય, વધારે પડતો ક્રોધ આવતો હોય તો શું કરવું જોઈએ, તો ગણપતિ દાદાને યાદ કરો.
कारण कि गणपति दादा ने अपने लाल आसन पर बिराजमान करिए छे। लाल आसन मतलब एवो थाय कि क्रोध क्रोध पर जे माणस बेसे जगत पर विजय मेळवी सके माटे भगवान गणपति ने अपने पहला पूजिए छे कारण कि क्रोध पर विजय प्राप्त करी शक्या छे। तो एवा समय गणपति ने याद करवाना होय त्यारे 21 मंगळवार लई लो, 27 मंगळवार लई लो, 54 मंगळवार लई लो। मंगळवार ना दिवसे सवार में भगवान गणपति ने प्रसाद में मोदक कहता लाडू धरावीए, कदाच लाडू चूरमा न बने तो भाखरी ने भागी गोड़ नाखी अंदर सहज घी की टीपू नाखी लाडुओ बनावी भगवान गणपति ने धरावामां आवे। त्यारबाद संकटनाशन गणेश स्त्रोत्र पाठ करिए, अथर्वशीष पाठ करिए, गंग गणपतये नमः मंत्र जाप करिए, दीवो करिए, धूप करिए, पगे लागिए, पछी प्रसाद पोते लईए अने वधारे क्रोध जेने आवतो एने वधारे आपीए, ओछो क्रोध एने ओछो आपीए, पण प्रसाद आ प्रमाणे वेचवाथी पेट में प्रसाद जाए, भगवान गणपति ना आशीर्वाद उतरे अने एना कारणे सारी अपनी पवित्र भावना जळवाय अने क्रोध आपणो ओछो थाय। गणपति की पूजा करवाथी आपणो क्रोध शांत बने छे। तो आजना आ दिवसे वस्तु ध्यान में राखवी रही कि मंगल कुंडली में जयरे पापाक्रांत बनते हो त्यारे व्यक्ति क्रोध करे छे अने क्रोधना निवारण माटे भगवान गणपति की पूजा एने खास करी विशेष करी फलदायी बने छे। जय गणेश। हवे जेनी आजे जन्म तारीख सेवा तमाम दर्शकों ने पहला तो खूब खूब शुभकामनाओं। मंगलम भगवान विष्णु, मंगलम गरुड़ ध्वज, मंगलम पुंडरीकाक्षो, मंगलायतनो हरि। आगामी वर्ष तमारा माटे मंगलकारी रहेशे। कोईपण कार्य जयरे करवानुं होय त्यारे ए कार्य में पोते जाते काम करो, पोते काम करवाथी सारा लाभनी संभावनाओ वधशे। अन्य व्यक्तिओना आश्रय कदाच काम करवा माटे प्रयत्न करशो तो खोटा परिणामोनी संभावनाओ देखाय। खास उपाय तरीके आगामी वर्ष दरमियान शुं करवुं जोईए, तमारे शुक्रवारना दिवसे कुळदेवीने खीरनुं नैवेद्य धरावी अने एक सुंदर मजानो मंत्र आपणे नरवाण मंत्र जेने कहीए छीए एम रीम क्लीम चामुंडा विचे आ मंत्रनो जाप करजो। जोजो मां कुळदेवीना आशीर्वाद ઉતરશે, તમારા કાર્ય બધાય પાર પડશે। હવે જેની આજે મેરેજ એનિવર્સરી છે, જેની આજે લગ્ન તિથિ છે, એવા તમામ દાંપત્ય જીવન સુખ ભોગવવાવાળા દંપતીને ખૂબ ખૂબ વીટીવીની તમામ ટીમ વતી શુભકામનાઓ। કેવા પ્રકારના લાભ થશે આગામી વર્ષ દરમિયાન? તો કોઈ પણ વાહન ખરીદવાનું છે આગામી વર્ષ દરમિયાન ખરીદી શકાશે, કોઈ પણ પ્રકારે પ્રોપર્ટીને વિસ્તૃત કરવાની છે અથવા તો કોઈ નવું કામ કરવાનું છે થવાની સંભાવનાઓ દેખાય છે। તમારા બાળકોને સારા સંસ્કાર આપી સારું જ્ઞાન પ્રાપ્ત કરાવવાનું છે, વિદ્યા માટે અવસર આવે અને આગળ વધારવા માટે પ્રયત્ન કરવાનો છે તો આગામી વર્ષ દરમિયાન તમારા માટે શ્રેષ્ઠ રહેશે। કોઈ પણ નવું વસ્તુ ખરીદવી છે ઘરની અંદર તો સારામાં સારું રહેશે, મતલબ કે આગામી વર્ષ તમારા માટે આવું ખરીદ વેચાણ માટેનું સારું વર્ષ દેખાઈ રહ્યું છે। કોઈ પણ લાંબારોકાણ કરવાના છે તો પણ કરી શકશો, સ્વાસ્થ્ય સુખાકારી સારી રહેશે। પરિવારમાં પ્રીતિ માટે એકબીજાના વિચારો સાથે એક સારી મિત્રતા કેળવજો, ખૂબ સારી સફળતાની પ્રાપ્તિ થશે। શું કરવાથી લાભ થાય? રિદ્ધિ અને સિદ્ધિ સાથે ભગવાન ગણપતિની પૂજા દર અઠવાડિયે એક વખત એટલે કે મંગળવારે તો અચૂક કરવી, આમ તો દરરોજ કરવી જોઈએ, ન કરીએ તો દર મંગળવારે એક વખત ભગવાન પાસે બંને જણા સાથે બેસી અને ગણપતિની પૂજા જો કરીએ તો ચોક્કસ આપણને સારા લાભની પ્રાપ્તિ થાય, દરેક પ્રકારના કાર્યમાં આપણને યશ મળે। જય ગણેશ। હવે વાત કરીએ શુભત્વની। તનમે મનઃ શિવ સંકલ્પ મસ્તુ। શુભાંકની વાત કરીએ તો 4 અંક એ શુભત્વને આપવાવાળો આજનો અંક છે। શુભ રંગની વાત કરીએ તો મરુણ રંગ, ઘેરો લાલ રંગ આજના દિવસ માટે અગત્યનો અને મહત્વનો એટલા માટે માનવામાં આવે છે કે આજે મંગળવાર છે અને આજના દિવસ માટે બે રંગનો ઉપયોગ કરીએ તો ખૂબ જ સારી સફળતા મળે। સારા સમયની વાત કરીએ તો બપોરે 12:04 થી 12:48 સુધીનો જે સમય છે એ સારામાં સારો સમય છે। કોઈ પણ સારું કામકાજ કરવું હોય તો આ સમય દરમિયાન થાય તો વધારે સારી સફળતાની પ્રાપ્તિ થાય। રાહુકાળનો જો વિચાર કરીએ તો બપોરે 3:09 થી સાંજે 4:31 સુધીનો જે સમય છે એ રાહુકાળ છે, થોડુંક સાચવીને કામકાજ કરવું। શુભત્વની વાત કરીએ તો દિશાની વાત કરીએ તો ઉત્તર દિશા આજના દિવસ માટે લાભ કરાવડાવે। ઉત્તર દિશામાં કરેલું કોઈપણ પ્રકારનું કામ, ઉત્તર દિશા તરફનું પ્રયાણ, કોઈ પણ સારું કામકાજ કરવું હોય ઉત્તર દિશા તરફ 10 ડગલા માંડો, પછી જ્યાં જવું હોય ત્યાં જાઓ, કામ સિદ્ધ થશે। પણ અશુભત્વની વાત કરીએ તો પશ્ચિમ અને વાયવ્ય, પશ્ચિમ દિશા અને વાયવ્ય ખૂણો આ બંને સાચવીને કામકાજ કરવા જેવા છે, કારણ કે એ અશુભત્વને આપવાની દિશામાં ક્યારેક એવું થાય પરિણામ સારા ન પણ મળે। 12 રાશિની અંદર મકર રાશિ, ખ અને જ જેના અક્ષર છે એવા મકર રાશિવાળા જાતકોએ આજના દિવસ માટે થોડુંક સાચવીને જો કામકાજ કરે તો વધારે સારી સફળતાની પ્રાપ્તિ થાય। એવા ચંદ્રબળના આધારે, અંકશાસ્ત્રના આધારે આજના યોગ દિન ગતિમાન પ્રમાણે આપણે જોઈ શકીએ છીએ। યથાશક્તિ યથાભક્તિ જે કંઈ લાભ લેવાય આપણે લેવો જોઈએ। મિત્રો, આપણે રાશિની જ્યારે વાત કરતા હોય ત્યારે સામાન્ય રીતે આપણે જુઓ કે ચંદ્ર અને નક્ષત્રના આધારે દરરોજ આપણે રાશિઓ જોતા હોઈએ કે આજે આ રાશિવાળાને આવું ફળ મળશે, આ રાશિવાળાને આવું ફળ મળશે। ઘણા બધા એવા દર્શકો છે જેને એમાં 100% પરિણામ મળે છે, ઘણા બધા એવા છે જેને 90%, 80%, 70%, 60% એને મેચ થાય। આપણે નક્ષત્રના આધારે જોઈએ તો મેષ રાશિની વાત કરીએ તો ટોટલ 27 નક્ષત્ર છે, 27 નક્ષત્ર એક નક્ષત્રના 4 ચરણ, દરેકનું ફળ કથન અલગ અલગ હોઈ શકે પણ સરવાળો કરીએ તો કંઈક તો આપણું આવે જ, કારણ કે રેડીમેડ સ્ટોરમાં જઈએ તો અમુક તો કપડાં આપણા માપના હોય જ,
એજ પ્રમાણે રાશિમાં પણ આપણે જોઈએ તો આ પ્રમાણે આપણને જોઈ શકાય છે, પણ નિર્ણયો આપણે જાતે લેવાના છે. જ્યોતિષ આપણે એક સાચું માર્ગદર્શન આપે છે. મેષથી માંડી અને મીન રાશિ સુધીના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે એની પણ વાત કરીશું. અમારી કોલર માટેની કોલ લાઈન પણ ખુલી ગયેલી છે, આપ આપના પ્રશ્નો પણ પૂછી શકો છો. એક નાનકડા વિરામ બાદ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો વીટીવીની વિશેષ રજૂઆત કાર્યક્રમ ભવિષ્ય દર્શન. ગ્રહમાન પ્રમાણે જોઈએ, ચંદ્ર આજે વૃષભ રાશિનો છે, સૂર્ય અને બુધ સાથે જોડાયેલો છે. મેષ રાશિની અંદર રાહુ અને શુક્ર બંને ગ્રહો પડેલા છે. મીન રાશિમાં મંગળ સાથે ગુરુની યુતિ છે. શનિ કુંભ રાશિનો છે, તુલા રાશિનો કેતુ છે. આ પ્રમાણે ગ્રહોના આધારે જો જોઈએ તો મેષ રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે. ખાસ કરી ખોટા ખર્ચાઓ ઉપર મેષ રાશિના જાતકોએ થોડો કાબુ રાખવો પડશે. જેના અક્ષર અલ અને ઈ છે, થોડુંક સાચવીને કામકાજ કરજો. ખર્ચ ઉપર થોડું ધ્યાન રાખવું પડશે. કોઈ પણ મોટા રોકાણ કરવાની ઈચ્છા થાય તો અનુભવીઓની સલાહ લેજો. એકલા એકલા કામ કરતા નહીં, તો ઘણી વખત એવું થાય કે આપણી બુદ્ધિ જ આપણને નડે, ન થાય એના માટે કાળજી રાખવી પડશે. સંતાનો મોટા થયા છે, સંતાનોના અભ્યાસ માટે, સંતાનોની કોઈ પણ સારી રીતે એડમિશન માટે અથવા સંતાનોના સંબંધ માટે કદાચ કોઈ સામાન્ય ચિંતા આજના દિવસ માટે રહે તેવી શક્યતા છે. એક જ વસ્તુ ધ્યાનમાં રાખવાની આજના વારે, કોઈ પણ જૂની વાતોને ભૂલી જાઓ, નવા કામમાં ધ્યાન આપો. કારણ કે નવા કામમાં ધ્યાન આપશો તો નવું કામ આગળ વધશે અને એના કારણે સફળતા મળશે. તો આજના દિવસ માટે મેષ રાશિના જાતકોએ ધ્યાનમાં રાખવાનું રહેશે. હવે વાત વૃષભ રાશિની કરીએ. વૃષભ રાશિ એટલે બહુ જેના અક્ષર જેવા જાતકો માટે ચંદ્ર સૂર્ય અને બુધ ત્રણે ત્રણ એક જ સ્થાનમાં હોવાના કારણે વૃષભ રાશિવાળા જાતકોને જે કામકાજની અંદર એક ઉત્સાહમાં એક સારો વધારો થાય, એનો મતલબ કે જે કંઈ કામ કરશે ઉત્સાહથી કરશે, આનંદથી કરશે અને પોતે આનંદ મેળવશે, સામેના આનંદ આપશે, ભાઈઓ અને પરિવારના સભ્યોનો પણ એક સારો સહકાર આજના દિવસ માટે મળશે. કોઈ પણ એવી વસ્તુ છે, અમૂલ્ય વસ્તુ કે જેને મેળવવાની તમારી અભિલાષા છે કે આ વસ્તુ મને મળે તો સારું, આજના દિવસ માટે પૂરી થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. સાથે સાથે કોઈ પણ પ્રકારના મહત્વપૂર્ણ નિર્ણયો લેવાના હોય તો થોડાક વિચારીને લેવા, કારણ કે એ કદાચ આપણને સારી રીતે સફળતા ન અપાવે તો એના માટે થોડાક સમયની રાહ તો જોવી જ પડશે. જય ગણેશ. આજના ભવિષ્ય દર્શનના પ્રથમ કોલર આપણી સાથે જોડાયા છે, એની સાથે વાત કરી લઈએ. હલો. હલો, જય ગણેશ. જય ગણેશ. મારે મારા પપ્પા વિશે પૂછવું. ક્યાંથી બોલો છો? રાજકોટ થી બોલું છું. તમારું શું નામ? મારું નામ સચિન છે. સચિનભાઈ, તમારા પપ્પાનું નામ? અશોકભાઈ. અશોકભાઈ, 1975. હે? 15/2/1975. 15/2/1975. સમય? સમય એમના ટૂંકમાં પાકો ખ્યાલ નથી એટલે ઈ, અને જન્મ સ્થળ રાજકોટ છે. પપ્પામાં એવો પ્રશ્ન છે કે પપ્પા જોબ કરવા જાય છે તો 2-3 દિવસમાં ત્યાંથી એમ કહી દેશે કે હવે તમે જોબ ઉપર આવતા નહીં તો પાછા આવી જાય છે અને અમારું મકાન પણ વેચાતું નથી. આ બે પ્રશ્ન છે. ચંદ્ર કુંડળીમાં મીન રાશિનો ચંદ્ર દ્વિષભાવ, કોઈ પણ વસ્તુ આપણે જયારે કરીએ ત્યારે પેલા એ નક્કી કરવાનું હોય છે કે આ વસ્તુ આપણને ફળશે કે નહીં. નોકરી કરવાની હોય, કામકાજ કરવાનું હોય ત્યારે પછી દ્રઢ સંકલ્પથી કામકાજ કરીએ તો સારી સફળતા મળે. હવે મીન રાશિનો ચંદ્રમાં વધારે પડતી લાગણીશીલ સ્વભાવ અથવા તો આમાં બે ધારી પડે, તમે જે મીન રાશિની તમે જોશો માછલી છે બે, પણ માછલી બે સીધી નથી, એક માછલી આડી છે ને એક માછલી ઊભી છે. આ પ્રમાણે મીન રાશિનું ચિહ્ન છે, મતલબ વિચારોની અસ્થિરતા, અને એના કારણે મને લાગે છે કદાચ નોકરીમાં સ્થિરતાનો થોડીક અહીંયા દેહ ભાવમાં હોવાના કારણે બને છે. પણ શુક્ર, સૂર્ય અને ગુરુ આ ત્રણેય ગ્રહો ભેગા પડેલા છે વર્તમાન સમય, એટલે 2-4 મહિના થોડુંક સાચવીને કામકાજ કરવાની વાત તો છે જ. મકાન વેચવાની જે વાત છે એમાં અહીંયા મિથુનાધિપતિ બુધ, બુધ 12મા સ્થાનમાં છે તો સારી રીતે મકાન જો વેચવું હોય, સારા પૈસા જોતા હોય તો ભગવાન દત્તાત્રેયની ઉપાસના થઈ શકે. દર બુધવારના દિવસે પીપળે જળ ચડાવી વિષ્ણુ સહસ્ત્રનો પાઠ થઈ શકે. દરરોજ સવારમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ થઈ શકે. જો આ પ્રમાણે કરીએ તો ચોક્કસ સારી સફળતાની પ્રાપ્તિ થશે. જય ગણેશ. બીજા કોલર મિત્ર સાથે વાત કરીએ. હલો. હલો જી. હા, મારો દીકરા વિશે પૂછતો છે. જય ગણેશ. જય ગણેશ. હા, મારા દીકરાની જન્મ તારીખ છે 13/8/2002. હા, સમય? સમય રાતના 12:45. બરાબર. જન્મ સ્થળ સુરત. સુરત. શું પ્રશ્ન હતો બાબાનો? એમને ભણવાનું છે તો કેવું રહેશે, અને ભણવાનું અને એનું ભવિષ્ય કેવું રહેશે, અને એને વિદેશ જવાનું કહે છે તો કેવું રહેશે? અત્યારે તો એને ઓટોમોબાઈલ કર્યું છે ને, હવે એમ કહે છે કે મારે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ કરવું છે. એટલે ઓટોમોબાઈલ છોડીને કોમ્પ્યુટર એન્જિનિયર કરશે? હા, તો તમે જોઈને કહો ને. બીપીએલ કંપની? બાપાના પૈસે લેર? ના, બાપાના પૈસે કાંઈ લેર નથી. હવે છોકરો એટલો બધો ટેલેન્ટેડ હોશિયાર છે,
પણ એને યોગ્ય રીતે વાળવાની જરૂર છે. કારણ કે સૂર્ય, ગુરુ અને બુધ આ ત્રણેય ગ્રહો જે છે ને પાવરફુલ ગ્રહો છે. સૂર્યથી બુધ આગળ હોવાના કારણે વાણીમાં, વાતચીતમાં, દરેક પ્રકારના કાર્યમાં કુશળત્વ છે. પણ હા, પેલો મંગળ છે ને એ સૂર્ય સાથે અંગારયોગ કરે છે અને મંગળ અસ્તંગત બની રહ્યો છે, અધિશત્રુ બની રહ્યો છે, અને એના કારણે જે પરિણામ મળવું જોઈએ ના મળે. કર્ક રાશિમાં મંગળ નીચનો બનીને ચોથા સ્થાનમાં છે, એટલે આ વસ્તુ એવી છે કે અભ્યાસની અંદર એને આગળ વધવા માટે તકો મળશે, પણ માનસિક ચંચળતા, ક્રોધ, અમુક સમય જીદ, એના કારણે અભ્યાસ ન કરે તો એક લાલ દોરો ગળામાં બાંધી દેજો અને કહેજો દર મંગળવારે ભગવાન ગણપતિનું સ્મરણ કરે અને ગાય ને ગોળ ને રોટલી ખવડાવે. આ તો બધું બધાથી કરી શકાય. બીજી વાત મારે તમને કહી, મંગળ પર જો સૂર્ય સાથે યુતિમાં બની તો અંગારયોગના દોષનું નિવારણ કરાવડાવજો. કારણ કે ચોથું સ્થાન એ સામાન્ય પાંચમા સ્થાનથી બારમું સ્થાન હોવાના કારણે વિદ્યાની અંદર છેલ્લી ઘડીએ ક્યાંક ને ક્યાંક અવરોધ ઉભા કરાવડાવે અને પરિણામ આપણને ન લેવા દે, તો એના માટે આ વસ્તુ ધ્યાનમાં રાખવી. હવે પરદેશ જવાની વાત જે તમે કરો છો, તો ભાગ્યસ્થાનનો માલિક ગુરુ ચોથા સ્થાનમાં છે, તો પરદેશ જવાના હમણાં તો એવા કોઈ યોગ દેખાતા નથી, તો એ પ્રમાણે આગળ વધાય તો ભણતરની અંદર વધારે વધારે ધ્યાન આપશે તો ચોક્કસ એને સારી સફળતાની પ્રાપ્તિ થશે. જય ગણેશ. મિથુન રાશિની વાત કરીએ. ક છ ઘ મિથુનમ પ્રોક્તા સ્વામીનો બુધ. તો મિથુન રાશિ રાશિમંડળની ત્રીજી રાશિ છે. આર્થિક સ્થિતિ આજના દિવસ માટે મિથુન રાશિના જાતકોની મજબૂત બનશે. ધન, પદ, પ્રતિષ્ઠા, જે કાંઈ આમાં વધારો થવાની શક્યતાઓ છે, પરિવાર હોય ચાહે સંતાનો હોય, એના પ્રશ્નો આજના દિવસ માટે હળવા બનશે. માનસિક થોડીક વ્યાકુળતા રહેશે, કારણ કે કામ ઘણી વખત સમયસર ન થાય એટલે મનોબળ થોડું નબળું બની જાય, પણ થોડુંક સાચવીને કામકાજ કરી લેજો આજના દિવસ માટે. આ પ્રમાણે કરશો તો ચોક્કસ સારો લાભ થશે. હવે વાત કર્ક રાશિની કરીએ. ડ અને હ અક્ષર કર્ક રાશિના જાતકોના અક્ષરો છે. હવે આનો સ્વામી ચંદ્ર છે. ચંદ્ર એટલે ચંચળતા, ચંદ્ર એટલે શીતળતા પણ ખરી. યાત્રા પ્રવાસથી સારા લાભની શક્યતાઓ છે. કોઈ પાણી જ્યાં વધારે હોય એવી આજુબાજુની જગ્યાએ તમે પ્રવાસ કરશો, યાત્રા કરશો તો સારો લાભ થશે. સન્માન સાથે સાથે લાભ પણ મળે. તબિયતની બાબતમાં થોડીક કાળજી રાખવી પડશે. કારણ વગરનો તનાવ રહે તેવી પણ શક્યતાઓ આજના દિવસ માટે દેખાય છે, તો થોડુંક સાચવીને કામકાજ કરી લેજો. જય ગણેશ. સિંહથી માંડી અને મેઇન રાશિ સુધી જાતકોનો કેવો રહેશે આજનો દિવસ એની પણ વાત કરીએ એક નાનકડા વિરામ બાદ. ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં વિરામ બાદ આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. રાશિમંડળમાં પાંચમી રાશિની જો વાત કરીએ આજના દિવસ માટે, તો એ સિંહ રાશિ. મ અને ટ વાળા જાતકો માટે આજે પિતા અથવા તો વડીલોનો સહકાર મળશે, જેના કારણે તમારા કાર્યમાં સુધારો જોવા મળશે. કામકાજ પોતાના પરિશ્રમ દ્વારા નહીં, ભાગ્યબળ દ્વારા આજે થવાની સંભાવના વધારે દેખાય છે. પરિવારમાં કદાચ થોડોક તનાવ આજના દિવસ માટે રહેશે, પણ આવા સમય શું કરવાનું, વાણી ઉપર બને એટલો સંયમ રાખવાનો. જો વાણી ઉપર સંયમ રહેશે તો ચોક્કસ આજનો દિવસ તમારા માટે મધુર બનશે. કન્યા રાશિ. પ ઠ અને ણ અક્ષરવાળા જાતકો કન્યા રાશિના જાતકો છે. પારિવારિક જીવનમાં એક સારું સુખ આજના દિવસ માટે પ્રાપ્ત થશે. સંતાનોથી પણ સારા લાભની શક્યતાઓ દેખાય છે. ધન પ્રાપ્તિમાં ઉત્તમ યોગો જણાય છે. લેવડ દેવડમાં થોડીક સાવધાની રાખશો આજના દિવસ માટે તો આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો બને એવા કન્યા રાશિના જાતકોના યોગ બની રહ્યા છે. જય ગણેશ. કોલર મિત્ર સાથે વાત કરીએ. હલો. હલો. જય ગણેશ. જય ગણેશ જી. મારે મારા પતિ વાંચે પૂછવું છે. એમનો જન્મ તારીખ છે 22/5/76 અને જન્મ સમય યાદ નથી, અને ગામ છે જોડિયા, જામનગર જોડિયા. બરાબર. અને એ ધંધો અત્યારે લગી તો ટેક્સટાઇલ માર્કેટમાં સાડીનું કરતા હતા સુરત, પણ હવે અત્યારે બીજો ધંધો નાખવા માંગે છે. પ્લાસ્ટિક નું સ્ક્રેપ મશીન કે ને, એના માટે જગ્યા ને બધું ભાડે લેવાઈ ગઈ છે, પણ આગળ હવે કેમ રહેશે એ કશું ખબર નથી. એના માટે અંદર પાંચમા સ્થાનમાં રાહુ, વર્તમાન સમયે મેષ રાશિમાં રાહુનું પરિભ્રમણ, એકાદ વર્ષ ધંધાની અંદર થોડો ચડાવ ઉતાર જોવા મળે. જે પ્રમાણે આપણે આગળ વધવું છે એ પ્રમાણે આપણી જે પગથિયા તૈયાર કરેલા હોય, કે આટલા સમયમાં આપણે આગળ વધી શકશું, આટલું આપણે પ્રગતિ કરશું, આટલો ધંધો કરશું, આટલો લાભ થશે, તો એમાં ક્યાંક જેને કહેવાય થોડીક અગવડતા દેખાશે આ એકાદ વર્ષ દરમિયાન. નવું કામકાજ છે, બરોબર, બિલકુલ તમે કીધું એ પ્રમાણે પ્લાસ્ટિકને લગતા કોઈપણ વ્યવસાયની અંદર આગળ વધી શકવાની અત્યારે પૂરી સંભાવનાઓ પ્રબળ બની રહી છે. ચંદ્રકુંડલીના આધારે શુક્ર અને સૂર્ય પણ સિંહ રાશિમાં ભેગા હોવાના કારણે ધીમી ગતિ પણ સારી, મક્કમતાથી સફળતા પ્રાપ્ત થશે. કર્ક રાશિનો શનિ એ બીજા સ્થાનમાં ચંદ્રકુંડળીમાં છે, તો એનો મતલબ એવો થાય કે સારી પ્રગતિ માટે ધનની વૃદ્ધિ જોઈતી હોય તો શનિવાર કરવા, શનિવાર એકટાણું કરવાથી સારો લાભ થાય. રાહુ તુલા રાશિનો પાંચમા સ્થાનમાં હોવાના કારણે ધંધાકીય ક્ષેત્રમાં આમ ડેવલપમેન્ટ જોઈતું હોય તો પિતૃઓની પૂજા કરવી, પિતૃ અને ફોટા આપણા ઘરમાં હોય તો નિયમિત રીતે એને પગે લાગીને પછી કામકાજની શરૂઆત કરવી. આ પ્રમાણે કરશો તો ચોક્કસ સારી સફળતા મળશે. જય ગણેશ. બીજા એક કોલર મિત્ર સાથે વાત કરીએ. હલો.
જય ગણેશ. જય ગણેશ. મારે મારા ભાઈ વિશે પૂછવું હતું. એનું નામ છે નિકુંજ. બરાબર. જન્મ તારીખ છે 17/9/99. જન્મ સમય સવારે 6:10. બરાબર. જન્મ સ્થળ નવસારી. નવસારી. હા. શું પ્રશ્ન હતો નિકુંજ નો? એ અત્યારે ડિમાન્ડ માં જોબ કરે છે અને એને વાત વાત માં ગુસ્સો બહુ આવે છે. મમ્મી પપ્પા નું કઈ માનતો નથી અને એને કઈ નોકરી સારી, કયા ધંધામાં યોગ છે અને આગળ એનું ભવિષ્ય કેવું? આમાં કઈ એક ખાસ પ્રશ્ન ખરો કે આ પ્રશ્ન વિશે તમારે વધારે જાણવું છે? હા, આ તો તમે ભડકું કરી નાખી બધું. એક પ્રશ્ન કઈ પૂછો ને બેન વ્યવસ્થિત. એને ગુસ્સો બહુ આવે છે અને ધંધામાં, કયા ધંધામાં યોગ છે? અત્યારે તો નોકરી કરે છે ને. હા, અત્યારે કરે છે. પૈસા ક્યાંથી લાવશે? ધંધો કે નોકરી કેમાં યોગ છે? હવે આપનું ગોળ ગોળ પેલા જલેબી ના ચકેડા ની જ્યાં બહેનો બધી ફેરવતી રહે, મને શું કરવું? હવાર હવાર બહેનો, ચંદ્ર સાથે મંગળ કુંડળીમાં ચોથા સ્થાનમાં છે. હવે મંગળ અહીંયા મેં કહ્યું ને હમણે કે ક્રોધ, આપણે શરૂઆતમાં જ આ કાર્યક્રમમાં કહ્યું કે ક્રોધ મંગળ ના કારણે થાય. પહેલા સ્થાનમાં, ચોથા સ્થાનમાં, સાતમા સ્થાનમાં, આઠમા સ્થાનમાં, બારમા સ્થાનમાં મંગળ હોય ત્યારે વ્યક્તિ ક્રોધી બને. તો આ તમારે સમજી જવું જોઈએ કે આમાં કઈક એક ગ્રહ તો હોવો જોઈએ અમારા ભાઈની કુંડળીમાં. ચોથા સ્થાનમાં રહેલો મંગળ, તો એના માટેનો ઉપાય પણ બતાવ્યો ભગવાન ગણપતિની પૂજાનો, કરો કાકા, એના દ્વારા સારા લાભ થશે. બીજું, વ્યવસાયાત્મક દ્રષ્ટિની કુંડળી નથી. અત્યારે નોકરી જ કરવી પડશે. 2024-2025 સુધી નોકરીના યોગ છે, ત્યારબાદ વ્યવસાય વિશે વિચારી શકાય. અત્યારે કોઈ એવા વિચાર કરવાની જરૂર નથી. મેષાધિપતિ મંગળ કેન્દ્રમાં છે. માતાના સહકારથી મોસાળનો કોઈ આશીર્વાદ મળે, મામાની કોઈ ભાગીદારી થાય, માસીની સાથે કોઈ કામકાજ કરવાનું થાય, અથવા મોસાળ પક્ષનો કોઈ યોગ્ય સહકાર મળે તો પણ પાછો આગળ વધી શકે માતાના આશીર્વાદ દ્વારા. આવી શક્યતાઓ દેખાય છે, પણ એ શક્યતાઓ છે. કારણ કે ગુરુ અહીંયા શનિ સાથે યુતિમાં છે અને પણ પાછો બેઠેલો ભાગ્યસ્થાનમાં, શનિ નીચનો બને છે, ધીમી ગતિએ સફળતા અપાવે. એટલે વર્તમાન સમય તો નોકરીમાં જ વધારે ધ્યાન આપવું. ક્રોધને શાંત કરવા માટે ભગવાન ગણપતિની પૂજા કરશે તો ચોક્કસ સારો લાભ થશે. જય ગણેશ. બીજા એક કોલર મિત્ર સાથે વાત કરીએ. હલો. હલો જી. જય ગણેશ. જય ગણેશ. હા, મારે મારા બાબા માટે વાત કરવી હતી. જી, ક્યાંથી બોલો છો? માલસર, સિનોર માલસર, નર્મદા નદી કિનારે. માલસર થી. બરોબર. બાબા નું નામ? મોહિત. શું પ્રશ્ન હતો? જન્મ તારીખ, સમય, સ્થળ સાથે કહો. 2/8/2000. 2/5. સ્થળ માલસર. 2/5. 2/8/2000. 2/8/2000. 2000. હા. સમય? સમય 5:33. બરોબર. જન્મસ્થળ માલસર. બરાબર. શું પ્રશ્ન તો કહો હવે. સાહેબ, હવે એને મેં મિકેનિકલ કરાયું અને એને સંગીતમાં ડિપ્લોમા કર્યું, પછી ગ્રેજ્યુએશન પૂરું કર્યું, પણ કઈ એને સમજ નથી પડતી. બહુ ક્રોધ કરીને હમણાં ઘરમાંથી 4 દાડાથી નીકળી જઈને અલગ રહે છે અને એમ કે ધંધો જ કરવો છે. તો એના માટે શું છે? એમ કે એના ગ્રહોમાં કઈ જરા તરીકેની તમારી જે ભાવના છે કે બાળકને સારો વિદ્યા અભ્યાસ કરાવી અને પગભર થાય પછી એને આખી જિંદગી કોઈ ચિંતા ન રહે, અને એટલા માટે મોટા ભાગે સરકારી નોકરીનો લોકો એટલા માટે આગ્રહ રાખતા હોય છે કે ભાઈ આખી જિંદગી શાંતિથી પોતે સારો પગાર લઈ અને પોતે પોતાની આજીવિકા, પોતાનું પેટીયું રળી શકે. પણ ઘણી વખત માતા પિતાના વિચારો સાથે સંતાનોના વિચારો સેટ નથી થતા હોતા. ધંધાકીય ક્ષેત્રમાં પણ પિતા અને પુત્ર બંને સાથે હોવા છતાંય પિતા અને પુત્ર વચ્ચેના વિચારોમાં ક્યાંક અસમાનતા દેખાય છે. તમે કહ્યું કે 4 દિવસ પહેલા છોકરો ઘર છોડી નીકળી અને મૂળ એને ધંધો કરવો છે અને આપણે એને નોકરી અથવા તો કોઈ સારું ફિલ્ડ કામ કરે જેમાં 2 રૂપિયા કમાય. હવે વર્તમાન સમયે કર્ક રાશિનો મંગળ 8મા સ્થાનમાં છે. હવે એ સૂર્ય સાથે અંગારીઓ કરે છે. 8મા સ્થાનમાં રહેલો મંગળ સારો નહીં. કારણ શું છે? કે ક્રોધના કારણે કોઈ પણ વસ્તુ પોતાની મનાવવા માટે પ્રયત્ન કરે અને આપણે એને માનો કે હા પાડી દઈએ તો ભવિષ્યની અંદર પણ ક્યાંક ને ક્યાંક આ થોડી પીડા તો રહેવાની. તો મને લાગે છે ત્યાં સુધી વર્તમાન સમય હજી 1.5 મહિનો એવો છે, એના માટે થોડો તકલીફ પડો છે. અને એટલા સમય દરમિયાન એ ટીપ થોડોક આમ ઘડા એવો ઘડાવા દો તમે એને. બીજી વસ્તુ તમને કહું, ચંદ્ર શુક્ર સાથે લક્ષ્મી યોગ તો કરે છે એની કુંડળીમાં. હવે સિંહ રાશિનો શુક્ર પણ પાવરફુલ છે, સિંહ રાશિનો ચંદ્ર પણ પાવરફુલ છે, મતલબ વ્યવસાયાત્મક દ્રષ્ટિએ આગળ વધવાની પૂરી સંભાવનાઓ એની કુંડળીમાં દેખાય છે. મિથુન રાશિમાં બેઠેલો છે બુધ. પણ એક વસ્તુ પાછી છે, કોઈ મિત્રોના કોઈ ચૂલાથી અથવા તો કોઈ પણ કોઈ વ્યક્તિ કહે કે આ કરવાનાથી લાભ થશે અને જો એને કરવાનું હોય તો નુકસાન થવાની શક્યતાઓ છે. ન મિત્રોથી એને સફળતા મળશે, ન એ ભાગીદારીથી સફળતા મળશે. જ્યારે પણ કરે ત્યારે સ્વતંત્ર રીતે કામ કરશે, પણ વર્તમાન સમયે જો નોકરીમાં ધ્યાન આપી અને 2 પૈસા કમાશે તો આગળ જતા અભ્યાસમાં એનું ઘડતર પણ થશે અને સારી રીતે સફળતા મળશે.
चंद्र शुक्र साथ संगीत में सारी सफलता अपावे पण ए फक्त शोख माटेनो विषय छे, व्यवसायात्मक दृष्टिए आगळ न वधारी शकीए। शनि अने गुरु साथ बेठेला छे छठा स्थान में। हवे शनि अहीं मेष राशि वृषभ राशि होवाना कारणे खर्चो वधारे होय, आवक ओछी होय, जेना कारणे टेन्शनो रह्या करे। कुंडली में आवी बधी वस्तुओ देखाई रही छे, पण योग्य रीते योग्य समयनी राह जुओ। पिता छो, संतान ने व्यवस्थित समझाओ, समझी जशे, क्रोध थोड़ो ओछो थशे ने चोक्कस तमारा घरनी अंदर आज संतान तमारा माटे एक अमृत बनी जशे। जय गणेश। हवे बात करीए आगळ तुला राशिनी। र अने त जेना अक्षर सेवा तुला राशि वाला जातकों माटे आजनी दिवसनी जो वात करीए तो मित्रों धंधाकीय बाबतनी अंदर आजना दिवस माटे थोड़ी तकलीफ देखाई रही। धंधामां साचवीने कामकाज करवू पड़शे। कारण वगरनी चिंता अनुभवाय एवा पण योग आजना दिवस माटे बनी रह्या छे। जूना संबंधी मित्रोंनी मुलाकात आजना दिवस माटे लाभ करावडावशे, पण हा धनहानिनी संभावनाओ थोड़ी छे। कर्म क्षेत्र में थोड़ूक जो साचवीने कामकाज करजो, आजनो दिवस तमारा माटे मंगलमय बनी जशे। हवे वृश्चिक राशिनी वात करीए। न अने य जेना अक्षर सेवा जातको वृश्चिक राशिना, कोईपण कामकाज एवा होय कि हरीफाई वाला कामकाज होय, चोक्कस तमारो विजय थशे। आजना दिवस माटे तबियतनी बाबतमां थोड़ूक साचवीने कामकाज करवू पड़शे। अटवायेला कोईपण प्रकारना कार्य छे पूरा थाय तेवी संभावनाओ छे। विरोधीओ तमारथी पराजित थशे, तमारा माटे आजनो दिवस आ प्रमाणे सारो देखाई रह्यो छे। जय गणेश। एक कॉलर मित्र साथे वात करीए। हेलो। हेलो जी। हाजी भरूचथी हूँ निखिल पंड्या बोलू छू। जी निखिल भाई, મારી જન્મ તારીખ છે 14/5/1968, જન્મ સમય સાંજના 7:30 કલાકે અને જન્મસ્થળ ડાકોર। બરાબર। આપણે ફેબ્રુઆરી માર્ચમાં નોકરી બાબતે મેં આપની સાથે ચર્ચા કરેલી રૂબરૂમાં અને ફોન પર પણ, અને આપે મને કહ્યું હતું કે ભાઈ એપ્રિલ પછી શાંતિ થઈ જશે। શાંતિ ચોક્કસ થઈ જશે, પણ મારી ઈચ્છા શું છે કે મારે સ્થાન ફેર કરવાની ખૂબ ઈચ્છા છે, તેમાં મને હવે કઈ સફળતાના યોગ આવશે કે મારે અહીંયા પૂરું? નોકરી બદલવી છે, કોઈ પણ બીજે ક્યાંય મને એવી ઓપોર્ચ્યુનિટી મળતી નથી સારી। હવે આપણે કયો રીતે પણ ફેબ્રુઆરીમાં વાત કરી હતી, આપણને એમાં યોગ્ય રીતે એનું પેલું પણ મળ્યું છે માર્ગદર્શન। વર્તમાન સમયે કુંભ રાશિની અંદર શનિ પાંચમા સ્થાનમાં છે, અને ભાગ્ય સ્થાનમાં રહેલો તમારો લાભ સ્થાનમાં રહેલો ગુરુ આ શનિને પૂર્ણ દ્રષ્ટિ કરી રહ્યો છે। તો અત્યારના સમય દરમિયાન કદાચ જો તમને નોકરી બદલવાની ઈચ્છા હોય, કુંડળીના યોગ એટલા બધા દેખાતા નથી, પણ ઈચ્છા હોય તો ફક્ત 1.5 કે 2 મહિના તમને પ્રાપ્ત થાય છે। આ જૂન મહિનાની 16 તારીખથી સૂર્ય સંક્રાંતિ બદલે ત્યારથી માંડી ઓગસ્ટ મહિનાની 16 તારીખ સુધીમાં આ 2 મહિનાનો ગાળો કદાચ કોઈ સારી ઓપોર્ચ્યુનિટી મળે તો એનો સ્વીકાર કરી લેજો, બાકી અમને 1.5 વર્ષ રાહ જોજો। એનું કારણ છે કે મેષ રાશિની અંદર 7મા સ્થાનમાં શુક્ર ઉપર રાહુનું પરિભ્રમણ હોવાના કારણે ઘણી વખત આપણા નિર્ણયો અત્યારે આપણને સારા લાગે, પણ કાલ કદાચ સવારમાં જ્યારે કામ કરવાનું હોય ત્યારે એપ્લાય કરીએ ત્યારે કદાચ આપણને એમ લાગે કે આના કરતાં પેલું સારું હતું, આવું ન ફિલિંગ થાય, થોડુંક સાચવીને કામકાજ કરું। 2023ના એપ્રિલ 2 મહિના પછી થોડાક એક સારા યોગ દેખાઈ રહ્યા છે, પણ 2023નું જો શાંતિથી પસાર કરશો તો ચોક્કસ તમને સફળતાની પ્રાપ્તિ થશે। જય ગણેશ। બીજા એક કોલર મિત્ર સાથે વાત કરીએ। હેલો। હેલો, હા જય ગણેશ મહેન્દ્રભાઈ। જય ગણેશ। મારે મારા હસબન્ડ વિશે પૂછવું હતું, એમની જન્મ તારીખ છે 31/5/82, જન્મ સ્થળ બાલાસિનોર મહીસાગર જિલ્લો, અને જન્મ સમય છે રાતનો પણ ખ્યાલ નથી, એટલે આમાં આશરે રાતનો 9 થી 10ની વચ્ચે। બરાબર। હા બરાબર। હા, હવે એમનો આજે એમનો બર્થડે છે, તેમના આગામી વર્ષ અને ઘર બનાવવાનો વિચાર છે, તો ક્યારે યોગ બને? એમનો બર્થડે છે, તમે છે ને હરખા હો એટલા બધા, ઘરનું ઘર ક્યારે થશે એમ? હા હા। તો અત્યારે ભાડાના મકાન મરો છો? હા હા। બરાબર, શું કરે છે ભાઈ? ડેરીમાં સર્વિસ કરે। હવે જુઓ, એમની કુંડળીમાં શુક્ર ઉપર રાહુનું પરિભ્રમણ 4થા સ્થાનમાં હોવાના કારણે 1.5 વર્ષ થોડું ખમી જાઓ, ત્યાં સુધી થોડા પૈસા ભેગા કરો, કારણ કે સારા મકાનના યોગ બની રહ્યા છે। કારણ કે અહીંયા મેષાધિપતિ મંગળ જે છે એ 4થા સ્થાનની અંદર મકાનમાં જમીન મિલકતના સ્થાનમાં છે, અને એનો સ્વામી મંગળ 9મા કુંડળીની અંદર એ મીન રાશિમાં, મતલબ કે સારું મકાન આપણને આપશે, પણ 1.5 વર્ષની રાહ જોવી છે, થોડાક પૈસા બચાવી રાખો, એના કારણે સારી સફળતાની પ્રાપ્તિ થશે। સૂર્ય અને બુધનો બુધાદિત્ય યોગ કુંડળીમાં બની રહ્યો છે, આગળ જતા સારા સમાચાર મળશે, સારું કામકાજ થશે, આગળ વધી શકાશે, અને વિશેષ કોઈ ચિંતા કરવાનું કારણ નથી, ખાલી મંગળવાર કરવાનું કહેજો, 21 કે 27 મંગળવાર કરે તો ચોક્કસ એમને સારી સફળતાની પ્રાપ્તિ થશે। જય ગણેશ। બીજા એક કોલર મિત્ર સાથે વાત કરીએ। હલો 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 હાજી, ધોરાજીથી બોલું। હા બોલો, ધોરાજીથી બોલું। હા તો હું શું કરું પણ આવું ધોરાજી? હા તો એમ નહીં, મારા છોકરાનું જોરાવું છે,
ઓગણત્રીસ અગિયાર ચુમ્મોતેર અને કારતક મહિનો ચૌદસ સુધી રાત્રે એક વાગે જન્મ છે અને એનો ધંધા માટે જોવરાવે છે. અત્યારે શું કરે છે? અત્યારે કઈ નથી કરતો, સોની નું કરવા જાય પણ મેળ નથી આવતો. કે 48 વર્ષ સુધી ઢગો કે કરતો નથી? હા, પેલા શૂટિંગ નું કરતો, હવે નથી કઈ કરતો મેળ. એક બાપા ને મેં પૂછ્યું હતું, 48 વર્ષ નો દીકરો ઘરે બેઠો હતો એટલે બાપા ને મેં પૂછ્યું હતું કે તમારો દીકરો શું કરે છે, તો કે બાપા નું કરે છે, ગામ નું કરે છે, પણ એ પોતે કઈ કરતો નથી. કુંડળી જયારે તમને જોજો, બેઝ એટલે પાયો, પાયો છે ને બાલ્યકાળમાં નખાય, 17 વર્ષથી માંડી અને 24 વર્ષ 25 વર્ષ સુધી એ નક્કી કરતો હોય છે મારે આગળ જઈ શું કરવું છે. 25-27 વર્ષ પછી એ પોતે સ્થિર થતો હોય છે. 35 કે 40 વર્ષ સુધી પાયો મજબૂત બને જેના પર બિલ્ડિંગ બને, અને 45 વર્ષ પછી પોતાની આર્થિક ઉપાર્જનની સાથે સાથે 55 વર્ષ સુધી એ વ્યક્તિ હંમેશા મહેનત કરી અને અથાગ પ્રયત્નથી સારું ધન કમાતો હોય છે, અને 55 વર્ષ પછી એ ધન દ્વારા કીર્તિ કમાતો હોય છે. આ કુંડળીની એક સામાન્ય વાત છે, અને એટલા માટે કુંડળીને ચાર ભાગમાં વહેંચી છે. ચાર ભાગમાં ક્યાંય પણ જો અનબેલેન્સ થઈ જાય ને એટલે આપણને ખબર પડી જાય કે આ કુંડળીમાં ક્યાંક ને ક્યાંક તો તકલીફ છે. હવે અહીંયા તમે જુઓ કે 48 વર્ષ છે, હજી નોકરી માટે ધંધા માટે કંઈક કઈ પ્રયત્ન કરે, પણ શુક્ર સૂર્ય બુધ અને રાહુ, હવે ચોથા સ્થાનની અંદર રાહુ જયારે સૂર્ય સાથે યુતિમાં આવે સ્વાભાવિક છે થોડી પીડા તો રહેવાની. બીજું, તુલા રાશિનો મંગળ આક્રમકતાનો કારક, હવે તૃતીય પરાક્રમ સ્થાનમાં મતલબ પરાક્રમની અંદર ઘણી વખત આપણા નબળા વિચારો પણ આપણે નુકસાન કરાવતા હોય છે, આપણે નથી કરતા આને નબળા, પણ આવું બની શકે છે. તો એના માટે શું કરવું જોઈએ? તો કે સિંહસ્યાધિપતિ સૂર્ય સવારમાં વહેલા ઉઠી સૂર્યનારાયણને જળ ચડાવવામાં આવે અને પછી કામકાજની શરૂઆત કરવામાં આવે તો સારી સફળતાની પ્રાપ્તિ થાય. કુંભ રાશિનો ગુરુ વર્તમાન સમય અત્યારે યોગ સારા છે, કારણ કે આ 1.5 વર્ષનો ગાળો એના માટે સારો છે, જો મહેનત વ્યવસ્થિત કરશે તો ચોક્કસ એને સારી સફળતા મળશે. પણ ચંદ્ર અને કેતુ દસમા સ્થાનમાં આજીવિકાના સ્થાનમાં ગ્રહણ યોગ કરે છે. દરરોજ સવારમાં મહાદેવજીના મંદિરમાં જાય, મહાદેવજીના દર્શન કરે, દર સોમવારે મહાદેવજીને દૂધ ચડાવે, ભગવાનને પગે લાગે તો પણ સારી સફળતા મળે. ચંદ્ર કેતુના ગ્રહણ યોગના દોષનું નિવારણ કરાવડાવે જેવું લાગે, સૂર્ય રાહુના ગ્રહણ યોગના દોષનું નિવારણ કરાવડાવે જેવું લાગે તો ચોક્કસથી કરાવડાવી લીજો, એનાથી પણ સારી સફળતા મળશે. જય ગણેશ. ધન, મકર, કુંભ અને મીન ચાર રાશિ સાથે સાથે આપના પ્રશ્નો તો ખરા જ, આ બધું જ લઈએ એક નાનકડા વિરામ બાદ. વિરામ બાદ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો કાર્યક્રમ ભવિષ્ય દર્શન. ધન રાશિ એટલે નવમી રાશિ, હ, ધ, ફ અને ઢ જેના અક્ષર છે ગુરુ પ્રધાન રાશિના જાતકો માટે આજે કોઈ પણ પ્રકારની આર્થિક યોજનાઓ બનાવવાની હશે તો આજના દિવસ માટે સારી સફળતા મળશે. ધંધાકીય ક્ષેત્રમાં આર્થિક ઉપાર્જન માટે કોઈ નવી તકો જો શોધતા હોય તો આજના દિવસ માટે પ્રયત્ન કરજો. સન્માન અને ધન આ બંનેનો લાભ પણ આજના દિવસ માટે મળવાનો છે. સંતાન સંબંધે પણ આજના દિવસ માટે સારું સુખ મળશે. વ્યવસાયમાં પણ કોઈ સારી અને નવી તકો મળે ચંદ્રબળના આધારે આવા યોગ દેખાઈ રહ્યા છે ધનરાશિના જાતકોને. મકર રાશિ, ખ અને જ જેના અક્ષર છે એવા જાતકો માટે ધંધા રોજગારીમાં એક સારી સફળતાના યોગ આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. મકાન સુખ ખૂબ સારું મળશે આજના દિવસ માટે. કોઈ નવું વાહન લેવાનું હોય તો પણ સારા યોગ દેખાઈ રહ્યા છે, પણ સાથે સાથે ખોટા ખર્ચાઓ ઉપર જો કાબૂ રાખશો તો પણ તમારા માટે આજે ખૂબ જ સારું રહેશે. જય ગણેશ. કોલર મિત્ર સાથે વાત કરીએ. હલો. હલો જી, મારું નામ કૃષ્ણ છે. મારા બાબા માટે સવાલ હતો. જી. બાબાની જન્મ તારીખ છે 19 જુલાઈ 2005, સવારે વહેલા 4:55 બરાબર અમદાવાદ. તમે બેન શું કરો છો? હું હાઉસવાઈફ છું. આમ શિક્ષિકા જેવો અવાજ આવે છે. અરે બાબો હમણાં 12મા ધોરણમાં છે અને બી ગ્રુપ લીધું છે, તો હવે આવતા વર્ષે 12મું પાસ કરશે, નીટ વીટ ક્લિયર કરશે, ડોક્ટર બનશે. નહીં શું થશે? હવે જો કુંડળીને આધારે ધ્યાનમાં રાખીએ બેન, ભાગ્યનો અધિપતિ ગુરુ બૃહસ્પતિ એ કન્યા રાશિમાં અધિશત્રુ બની ચોથા સ્થાનમાં છે, એનો મતલબ એવો થાય કે એના અભ્યાસમાં સારી સફળતા પ્રાપ્ત થાય. પણ બીજા સ્થાનમાં શનિ અને સૂર્ય ભેગા બેઠેલા છે. ઘણી વખત આપણે જોઈએ ભણવા માટે બાળકને એક માહોલ જોઈએ, અને એ માહોલમાં રહીને જો અભ્યાસ કરે તો એને સારી સફળતાની પ્રાપ્તિ થાય. બી ગ્રુપ છે મતલબ કે એને એને ભણવામાં તો ખૂબ સારું છે, પણ એના માટે એક માહોલ બનાવજો એના અભ્યાસ માટે, એને શીખવા માટે, એને સમજવા માટે, એની બુદ્ધિનું ડેવલપમેન્ટ થાય એના માટે. બીજી વસ્તુ, જ્યોતિષી તરીકે સલાહ આપું કે શનિ અને સૂર્ય સંઘર્ષયોગ કરે છે બીજા સ્થાનમાં, તો એના સંઘર્ષયોગના દોષનું નિવારણ થશે તો અભ્યાસમાં સારી સફળતાની પ્રાપ્તિ થશે. વૃશ્ચિક રાશિનો ચંદ્રમાં મતલબ નક્ષત્ર જોવા જઈએ ને તો જ્યેષ્ઠા નક્ષત્ર છે. જ્યેષ્ઠા નક્ષત્ર આપ જાણો છો ખરાબ નક્ષત્ર, એમાં પાછો ચંદ્ર ખાડે બેઠેલો હોવાના કારણે જેમ જેમ ઉંમર થતી જાય, અત્યારે એને 17મું વર્ષ ચાલે છે, જેમ જેમ ઉંમર થતી જાય
માઇન્ડ થોડું વિવરિંગ થતું જાય અને એના કારણે યોગ્ય નિર્ણય લેવાના. તો અત્યારથી ચંદ્રનું પેન્ડલ પહેરાવજો અને મહાદેવજીની ઉપાસના કરવાનું કહેજો, ગણપતિ બાપાની પૂજા કરવાનું કહેજો. ચોક્કસ અભ્યાસમાં એને સારી સફળતાની પ્રાપ્તિ થશે. જય ગણેશ. કુંભ રાશિની વાત કરીએ. ગ અને સ જેના અક્ષર છે એવા કુંભ રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? તો આમ તો શનિની મૂળ ત્રિકોણ રાશિ છે, ઘર વપરાશની ચીજોમાં કદાચ થોડોક વધારો થાય, ખર્ચમાં એવી શક્યતાઓ દેખાય છે. આજીવિકા માટે કોઈ નવી અને સારી તકો મળશે. પરિવારથી સામાન્ય તનાવ રહે તેવી શક્યતાઓ પણ આજના દિવસ માટે દેખાય છે. આવક જાવકનું પ્રમાણ સમાંતર રહેશે આજના દિવસ માટે. આવક કે જાવક વધશે પણ નહીં, ઘટશે પણ નહીં, આવું દેખાઈ રહ્યું છે ચંદ્રબળના આધારે. પણ એકંદરે તમારા માટે દિવસ આ પ્રમાણે રહેશે. મીન રાશિ દ ચ ઝ અને થ ધંધાકીય કોઈપણ પ્રકારની યોજનાઓ પરિપૂર્ણ થાય તેવો સુંદર યોગ ચંદ્રબળના આધારે દેખાય છે. ચામડી હોય, પેટ હોય, આ વિષયક થોડીક તકલીફ રહેશે, ફરિયાદ રહેશે આજના દિવસ માટે. પરિવારજનોનો સહયોગ આજના દિવસ માટે ચોક્કસ સારો મળશે. સાથે સાથે ભાગીદારીવાળા કોઈપણ પ્રકારના કામકાજ જો કરતા હોય થોડુંક સાચવીને કરજો, કારણ કે એ પ્રમાણે કામ કરવાથી સારા લાભની શક્યતાઓ તમને દેખાશે. તો મેષથી માંડી અને મીન રાશિ સુધીના જાતકોની આપણે વાત કરી. શું કરવું, શું ના કરવું, કયા મંત્રનો જાપ કરો અથવા તો શેનું દાન કરીએ જેના કારણે વધારે સારી સફળતા મળે, આની પણ આપણે વાત કરી લઈએ એક નાનકડા વિરામ બાદ. વિરામ બાદ સ્વાગત છે ભવિષ્ય દર્શન કાર્યક્રમના દર્શક મિત્રો. એક કોલર આપણી સાથે જોડાયા છે, એની સાથે વાત કરીએ. હલો, જય ગણેશ. મહેન્દ્રભાઈ, જય ગણેશ. મારા બીએડ નો છોકરો ભત્રીજા માટે પૂછવાનું છે, એને બાઇક લેવી છે. હા તો અપાવો ને. હા, એની તારીખ 2/8/2001, એનો સમય સવારે 5 વાગે. બરાબર, 5:30. હા, 5:30. જોઈએ તો કાશીપુરા. બાઇક શેના માટે લેવી? એને એને બાઇક નોકરી જાય છે એટલે જોઈએ છે. બે ભાઈઓ છે, એકનું નામ ઉમેશ. હવે અહીંયા કુંડળીમાં એને કોઈ પણ પ્રકારનું વાહન ખરીદવાનું હોય તો 4th સ્થાનનો સ્વામી ગુરુ, ગુરુ અહીંયા રાહુ અને શુક્ર સાથે મિથુન રાશિમાં જોડાયેલો છે, એટલે વર્તમાન સમયે અત્યારે એને કોઈ પણ વાહન ખરીદવાનું હોય તો યોગ એના સારા છે. હજી 1.5 મહિનો રાહ જોજો, ત્યારબાદ જુલાઈ મહિનાની 15 તારીખ પછી એના માટે કોઈ પણ વાહન ખરીદવાનું હોય તેના માટે યોગ સારા છે. ધનાધિપતિ ગુરુ અધિશત્રુ બની અને રાહુ સાથે જોડાયેલો છે. નોકરીમાં સારી સફળતા, જે વાહન લઈએ વાહન લાંબા સમય સુધી સારું ચાલે, આ બધા માટે ખાલી ગુરુવારના દિવસે 7 ગુરુવાર કરો, 11 ગુરુવાર કરો તો ગાય કે કૂતરાને કોઈ પણ ચણાના લોટમાંથી બનાવેલી કોઈ પણ વસ્તુ ખવડાવશો, ચોક્કસ એને સારી સફળતાની પ્રાપ્તિ થશે. દર ગુરુવારે એ પણ બપોરના સમયે ચણામાંથી બનાવેલું કોઈ ભોજન કરશે તો પણ એને સફળતા પ્રાપ્ત થશે. જય ગણેશ. બીજા એક કોલર મિત્ર સાથે વાત કરીએ. હલો. હલો. હા હા, મહેન્દ્રભાઈ, જય ગણેશ. જય ગણેશ. હું સુરત થી દુર્ગાબેન બોલું છું. જી. અને મારી બેબી નો આજ બેબી નો બર્થડે છે. એમને 3 વર્ષ પૂરા થયું, 4th વર્ષ માં પ્રવેશ કરે છે. જી. અને એમનું ભવિષ્ય કેવું રહેશે અને એને આવતીકાલે એને પ્લે હાઉસ માં એને એડમિશન મેળવ્યું છે, તો એનો પ્લે હાઉસ માં વર્ષ સારું જશે ને, એને એડમિશન ત્યાં મેળવ્યું છે, તો કાલથી એને જોઈન્ટ કરાવી દે તો સારું રહેશે ને એના માટે. જન્મ તારીખ કહી દો મને. ચાલો. હા, એની જન્મ તારીખ છે 31/5/2019 અને સાંજે 6:10 બરાબર, અને જન્મસ્થળ છે પોરબંદર. પોરબંદર. હા, હવે ભાગ્યની વાત કરીએ તો વર્તમાન સમય એના માટે સારો છે. કુંભ રાશિની અંદરથી મકર રાશિમાં, મકર રાશિમાંથી પાછો કુંભમાં, ત્રીજા અને 4th સ્થાનમાં આવતો શનિ આગામી 2.5-3 વર્ષ સુધી એને ખૂબ જ સારી સફળતા એના કર્મક્ષેત્રમાં આપશે. બીજું કે ગુરુ મહારાજ પણ પોતાનું એક સારું બળ આપી રહ્યા છે, જેના કારણે એ આગળ વધવા માટે જે એની પાસે જે તકો છે એ તકો એને સારી રીતે એક્સેપ્ટ કરશે અને આગળ વધી શકશે. શુક્ર ચંદ્ર સાથે લક્ષ્મી યોગ કરે છે, ભલે અહીંયા 6th સ્થાનમાં મેષ રાશિમાં છે, છતાં ધીમી ગતિએ મક્કમતાથી સફળતા અપાવશે. સ્વાસ્થ્યની બાબતમાં કોઈ પણ પ્રકારનું હેડેક લેવાની વાત નથી, કોઈ પણ પ્રકારનું ટેન્શન લેવાની વાત નથી, જો એ પ્રમાણે કામકાજમાં આગળ વધશે તો ચોક્કસ એને સારી સફળતા મળશે. મંગળ સાથે રાહુ બેઠેલો છે 8મા સ્થાનમાં, સ્વભાવમાં થોડીક શાંતિ રાખવી જરૂરી છે. અંગાર યોગ 8મા સ્થાનમાં સારો નહીં, તો અંગાર યોગના દોષનું નિવારણ પણ થાય તો પ્રયત્ન કરજો, ચોક્કસ સફળતા અપાવશે. જય ગણેશ. બીજા કોલર મિત્ર સાથે વાત કરીએ. હલો. હેલો. હાજી. હા, વિકાસ માટે પૂછ્યું છે બાબાનું. હા, લગ્ન માટે. હા, જન્મ તારીખ 1990. તારીખ 1990. 4/3/1990. 4/3/1990 સમય રમાય બપોરે 3 વાગે. તો આ બધું લેસન કરીને બેહતા હોય તો. હેલો. હા, તાણ ને જતે. હા, શું પ્રશ્ન હતો?
લગ્ન માટે પૂછવું હતું. શું પૂછવું તું લગ્ન માટે? લગ્ન 4 વર્ષથી ચોપડી કોઈ અંટવાયા કરે છે. પણ ધનરાશિ નો શનિ છે તો રહેવાનું થોડું ઘણું, શું કરશો કહો? ધનરાશિ નો શનિ મંગળ સાથે રાહુ આ બધું તો લગ્ન યુગમાં વિલંબ કરાવડાવે. દવા લીધા વગર રોગ નહીં મટે. હવે આમાં તો તમારે શનિ મંડળ ની મહાપૂજા કરાવડાવી પડે. મંગળ રાહુ અંગાર્યો ભયનો સ્વભાવ થોડો તેજ છે, તે સ્વભાવનો શાંત કરવા માટે ગણપતિ દાદા ની પૂજા કરવી પડે. રાહુ અહીંયા મકર રાશિ નો છે, બે લગ્ન ના યોગ કરે છે અથવા લગ્ન યોગમાં વિલંબ કરાવડાવે છે તો અર્ક વિવાહ કરાવડો પડે. 2-3 વસ્તુ ભેગી છે. પણ મિથુન રાશિનો ગુરુ 12મા સ્થાનમાં છે તો આ પણ દાંપત્યની સુખાકારીમાં શનિ અને ગુરુનો સમસપ્તક યોગ. જો 33 વર્ષ થયા છે, લગ્ન યોગની અંદર વિલંબ દેખાય છે. મંગળ સાથે રાહુ અને શુક્ર સાથે જોડાયેલા છે. શુક્ર રાહુ એટલે જ્ઞાતિ, ગોળ, સમાજ અથવા બહાર જવું પડે, આંતરજ્ઞાતીય લગ્ન અથવા તો પસંદગીનું પાત્ર હોય. પણ થોડુંક આપણે આપણા સમાજ કુટુંબ પ્રમાણે થોડુંક હળવું પાત્ર મળે આવી શક્યતા દેખાય છે. પણ આ બધું મેં કીધું એ પ્રમાણે કરાવી લેજો, ચોક્કસ સારી સફળતા મળશે. જય ગણેશ. શું કરવાથી સારો લાભ થાય આજના દિવસ માટે? આજે દુર્વે અમૃત સંપન્ને સત મૂલે શતાંકુરે સત પાતક સંવસ્ત્રી સત આયુષ્યવર્ધિની. એક તો ગોળ અને બીજી ધરો ગણપતિ દાદા બહુ પ્રિય, અને એમાં આજના દિવસ માટે ગોળ અને ધરો ગણપતિ દાદાને જો ધરાવી પ્રસાદ તરીકે અને પ્રાર્થના કરવામાં આવે તો સમજી લો આપણા દરેક કાર્ય આપણને સફળતા અપાવે. બીજું, સાથે સાથે ક્રોધ, ચંચળતા અને માનસિક ટેન્શનો બને ત્યાં સુધી મુક્ત થઈ જાઓ. સારી રીતે સફળતા મેળવવા માટે પોઝિટિવ થિંકિંગ, ક્રોધ ન કરવો આજના દિવસ માટે, ચંચળ મનને ન બનાવવું, એનાથી સારી સફળતા સુખાકારી પ્રાપ્ત થશે. ત્રીજું, ઓમ ગં ગણપતયે નમઃ, ઓમ ગં ગણપતયે નમઃ આ જ્ઞાન મુદ્રા બનાવી અને ભગવાન ગણપતિના આ મંત્રનો જો જાપ કરો, કોઈ પણ સારું કામકાજ કરવાનું હોય અથવા તો કોઈ પણ કામની શરૂઆત કરવાની હોય, ક્રોધ આવતો હોય, ટેન્શનો રહેતા હોય ત્યારે પણ આ પ્રમાણે મુદ્રા બનાવી ઓમ ગં ગણપતયે નમઃ મંત્રનો જાપ કરો, ટેન્શનો હળવા થશે, ચિંતાઓ ટળી જશે. આ વસ્તુ ધ્યાનમાં રાખવી રહી. દાન કરવાની ઈચ્છા થાય તો માટીના ઘડાની અંદર, માટીના કુંભની અંદર પાણી ભરી અને એનું જો યથાશક્તિ મંદિરમાં અથવા કોઈ પણ નજીકની જગ્યાએ દાન કરવામાં આવે તો આ પ્રમાણે જળ કુંભનું દાન કરવાથી ખૂબ જ સારી સફળતાની પ્રાપ્તિ થાય. આજનો આ મહિમા છે એ આપણે જાણ્યો. ભવિષ્ય દર્શન કાર્યક્રમ એટલે જ્ઞાન, આધ્યાત્મિકતા અને જ્યોતિષ આ ત્રણે વસ્તુને સાંકળીને આપણે આ કરતા હોઈએ છીએ. આપણા પ્રશ્નોના જવાબ પણ અમે ટેલિફોનના માધ્યમથી આપતા હોઈએ છીએ. પણ મિત્રો, ઘણી વખત ટેલિફોન ન લાગે તો આ પત્ર લખીને પણ અમને આપના પ્રશ્નો પૂછી શકો છો. અમારું પત્ર વ્યવહારનું સરનામું નોંધી લો. ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં આજે બસ આટલું જ. કદાચ રૂબરૂ મળવાની ઈચ્છા હોય તો સાંજે 4-7 દરમિયાન એપોઇન્ટમેન્ટ લઈને આપ ચોક્કસ મળી શકો છો આપના પ્રશ્નોના જવાબ માટે જ્યોતિષ, વૈદિક જ્યોતિષના માધ્યમથી. આજે બસ આટલું જ. આવતીકાલે ફરીથી નવા વિચારો સાથે મળીશું. મને રજા આપશો.